નમસ્કાર મિત્રો, જય માતાજી। જે લોકોને કફની સમસ્યા રહેતી હોય, ઉધરસ ખાંસીની સમસ્યા હોય, આ સિઝનમાં કફને મટાડવા માટેનું એક દેશી ફૂડ છે અને ફૂડનું નામ છે ખજૂર। મિત્રો, રાત્રે સૂતી વખતે 3 થી 4 પેશી ખજૂરની ખૂબ ચાવીને ધીમે ધીમે ખાવાની છે। ખજૂર ખાધા પછી એની ઉપર ગરમ પાણી પીવાનું છે, લગભગ અડધો ગ્લાસથી પોણો ગ્લાસ જેટલું ગરમ પાણી, ચા જેટલું ગરમ પાણી પીવાનું છે। ધીમે ધીમે બેસીને પીવાનું છે ખજૂર બધી ચાવી ગયા પછી। 2 થી 3 દિવસ આ પ્રયોગ કરવાથી કફની સમસ્યા ખૂબ આસાનીથી મટે છે। કફ જે ઘટ થઈ ગયો હોય એ પાતળો થઈ અને ધીમે ધીમે નીકળી જાય છે। બધા મિત્રોને ભગવાન સ્વસ્થ રાખે જ પ્રાર્થના। ધન્યવાદ।